હેલો ફ્રેન્ડ્સ, આજે સીતાફળ બાસુંદી બનાવવાની છે। જે બનાવવા માટે આપણે કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડર કે માવાનો ઉપયોગ કરીશું નહીં। નેચરલ દૂધ અને સીતાફળમાંથી જ બનાવીશું। તો આ ફેસ્ટિવલ સિઝનમાં તમે ચોક્કસથી તેને ટ્રાય કરજો। તો અહીં બાસુંદી બનાવવા માટે મેં 1 લીટર દૂધ લીધું છે। બાસુંદી બનાવવા માટે દૂધ ફૂલ ફેટનું હોય તેવું અને ફ્રેશ લઈશું અને ગેસ ઉપર એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને ગરમ થવા દઈશું। પછી ગેસની ફ્લેમ લો કરી લઈશું અને તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। દૂધ ઉકળે અને ઘાટું થાય ત્યાં સુધી આપણે સીતાફળમાંથી બી અલગ કરી લઈશું। તો મેં અહીં 3 કિલો જેટલા સીતાફળ લીધા છે, પણ તેમાંથી હું 1 કિલો સીતાફળનું જ્યુસ કરવાની છું। તો સીતાફળને પહેલાં આ રીતે અડધું કરી લઈશું અને ચમચીની મદદથી તેનો જે પલ્પ છે એ અલગ કરી લઈશું। બાસુંદી બનાવવા માટે જે સીતાફળ છે તે એકદમ તાજા અને પાકા હોય તે રીતના લઈશું અને તેની ચમચીથી બધા જ સીતાફળનો આ રીતે પલ્પ અલગ કરી લઈશું। તો મેં અહીં 1 કિલો સીતાફળનું પલ્પ અલગ કરી લીધું છે। કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર યુઝ કરતા નથી, એટલે થોડુંક સીતાફળનો પલ્પ વધુ જોઈશે। તો હવે જે ગેસ ઉપર દૂધ ગરમ થવા મૂક્યું છે તેને ચેક કરીશું અને દૂધને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। સીતાફળના પલ્પમાંથી બિયા અલગ કરવા માટે સીતાફળના પલ્પને મિક્સર જારમાં લઈ લઈશું અને તેની અંદર લગભગ 3-4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને રિવર્સ મોડ ઉપર ફેરવીશું। લગભગ 5 થી 6 સેકન્ડ માટે ફેરવીશું, પછી બંધ કરીશું। 5 થી 6 સેકન્ડ માટે ફેરવીશું અને બંધ કરી દઈશું। સીતાફળના પલ્પને આ રીતે પૂરી તળવાના ઝારામાં લઈ અને ચમચીથી ઘસશો એટલે આ રીતે બધા બી અલગ થઈ જશે અને જે મોટો હોય તેને આ રીતે ચમચીથી લઈ લઈશું અને બધા જ બીને અલગ કરી લઈશું। તો આ રીતે લગભગ 10 મિનિટમાં જ તમે 1 કિલો સીતાફળનો પલ્પ અલગ કરી શકાશે। તો સીતાફળનો પલ્પ અલગ કર્યા પછી દૂધને પણ ચેક કરી લઈશું। તો લગભગ દૂધ આપણું કમ્પ્લીટ થવા આવ્યું છે। તો હવે તેની અંદર 1 વાટકી જેટલી ખાંડ એડ કરીશું। સીતાફળનો પલ્પ પણ મીઠો હોવાથી ખાંડ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકો છો। આ બાસુંદી બનાવતા લગભગ 40 થી 45 મિનિટ જેટલો સમય લાગે છે, પણ તમારે ઇન્સ્ટન્ટ બનાવવી હોય અથવા કોઈ ગેસ્ટ આવવાના હોય અને ફટાફટ બનાવવી હોય તો તમે 1 ચમચી જેટલો કોર્નફ્લાવર દૂધમાં ઓગાળી અને એડ કરી શકો છો અને 4 થી 5 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી અને બનાવશો તો ઇન્સ્ટન્ટ બની જશે। તો હવે દૂધ કમ્પ્લીટ ઉકળી ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે। તો હવે જે સીતાફળનો પલ્પ છે તે એડ કરી દઈશું। મેં અહીં 4 મોટા ચમચા જેટલો સીતાફળનો પલ્પ એડ કર્યો છે। હવે તેને દૂધની અંદર મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ લો રાખી અને આ રીતે હલાવતા રહીશું એટલે બધો પલ્પ દૂધની અંદર ઓગળી જશે અને 5-7 મિનિટ સુધી ચલાવતા રહીશું, જેથી બધો પલ્પ દૂધની અંદર સારી રીતે ચડી પણ જશે। હવે તેની અંદર અડધાથી પણ ઓછી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું। સીતાફળની પોતાની જ એક ફ્લેવર અને સ્મેલ હોવાથી આપણે ઇલાયચી પાવડર એકદમ થોડો જ ઉમેરીશું અને તેની અંદર ગરમ પાણીમાં પલાળી અને ફોતરું કાઢીને કટ કરેલી બદામ એડ કરીશું। મેં અહીં 10 જેટલી બદામને અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળી અને તેનું ફોતરું અલગ કરી અને કટ કરી લીધી છે। તો બદામને નાખવી એકદમ ઓપ્શનલ છે। જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, તમને પસંદ હોય તો તમે બીજા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, પણ આ બાસુંદી જેટલી પ્લેન હોય એટલી વધારે સારી લાગે છે। તો હવે આપણી બાસુંદી તૈયાર છે, તો તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેને એકદમ ઠંડી થવા દઈશું। ઠંડી થયા પછી તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી અને ઘાટી એવી બની છે। જો તમે તેમાં માવો એડ કરવા માગતા હો તો 4 થી 5 ચમચી જેટલો તમે માવો પણ એડ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય
તો તેને ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. હેવ અ નાઇસ ડે.